हेलो फ्रेंड्स, आज આપણે બનાવીશું બાસ્કેટ ચાટ। પણ આપણે જનરલી ઘરમાં બાળકો જે છે એ કઠોળ નથી ખાતા હોતા, પણ તમે આ રીતે એને બાસ્કેટ ચાટ ખવડાવશો તો એ કઠોળ એકવાર નહીં વારે વારે માંગી અને ખાશે। તમને બનાવવાની મજા આવશે અને બાળકો મોટાને પણ ખાવાની ખૂબ જ મજા આવશે। એટલા ટેસ્ટી એવા આપણે આજે બાસ્કેટ ચાટ બનાવીશું। ફ્રેન્ડ્સ, જો તમને મારો વિડીયો પસંદ આવતો હોય તો પ્લીઝ એને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલશો। તો અહીંયા બધાથી પહેલાં મિક્સ કઠોળ આપણે લીધા છે અને એની રેસીપી મારી ચેનલ ઉપર આપેલી છે, છતાં આપણે રિકેપમાં જોઈ લઈએ કે કઠોળ મેં કેવી રીતે બનાવેલા છે। તો અહીંયા મેં મગ અને મઠ લીધા છે, તમે બીજા કઠોળ પણ લઈ શકો છો। પછી આપણે જોઈશે ગ્રીન ચટણી। તો ગ્રીન ચટણી પણ આપણે શોર્ટમાં જોઈ લઈએ કે કેવી રીતે બનાવેલી છે એ। તો આ ચટણી પણ ખૂબ જ ટેસ્ટી છે અને તમારા જમવામાંનો સ્વાદ વધારી દે એવી આ ચટણી તો આવી રીતના આપણે બનાવી અને તૈયાર કરી લેવાની છે। અને હવે આપણે જોઈએ બીજી એક રાજકોટની પ્રખ્યાત એવી ચટણી મેં બનાવેલી છે, એનો શોર્ટ્સ પણ મારી ચેનલ ઉપર છે, તમે જઈ અને જોઈ શકો છો। અને આ જે ચટણી છે એ તમે પાણી યા તો દહીંમાં ડાયલ્યુટ કરી ભજીયા, સમોસા કે કોઈ પણ સાથે તમે એને સર્વ કરી શકો છો। ખૂબ જ ટેસ્ટી અને લાજવાબ એવી આ ચટણી બને છે। તો ચલો આપણે હવે રેસીપી સ્ટાર્ટ કરીએ। તો મેં અહીંયા બાસ્કેટ લીધેલા છે અને એમાં આપણે પહેલાં કઠોળ નાખી દઈશું અને પછી ઉપર આપણે ડુંગળી મિક્સ કરી દઈશું। ફ્રેન્ડ્સ, આ એટલી ઇઝી રેસીપી છે અને જનરલી કઠોળ તો આપણા દરેકના ઘરમાં બનતા જ હોય છે, તો તમે બાળકોને આવી રીતે બનાવી અને ખવડાવશો તો એ ચોક્કસ ખાશે। અને અહીં મેં જે દહીં લીધું છે એમાં થોડી દળેલી ખાંડ અને નિમક નાખી અને મિક્સ કરેલું છે। તો ડુંગળી અને ટમેટું નાખ્યા પછી આપણે એમાં દહીં ઉપરથી નાખી દઈશું, જેથી એકદમ ખાટો મીઠો ટેસ્ટ આવશે અને ખૂબ જ ટેસ્ટી એવો બનશે। અને આ જે ચટણી ગ્રીન છે એ પણ મેં થોડી પાણી નાખી અને ડાયલ્યુટ કરેલી છે, તો એ પણ આપણે એડ કરી દઈશું। અને હવે એના ઉપર આપણે જે ગ્રીન ચટણી બનાવેલી છે એ પણ આપણે નાખી દઈશું। તો ફ્રેન્ડ્સ, એક વખત તમે આ રેસીપી જરૂરથી ટ્રાય કરજો, તમારા ઘરમાં બધાને પસંદ આવશે અને બનાવવી ખૂબ જ ઇઝી એવી છે। તો હવે મેં અહીંયા ખજૂર અને આંબલીની ચટણી લીધેલી છે, એ પણ આપણે એડ કરી દઈશું। તમે તમારી ક્રિએટિવિટી બતાવી અને આમાં બીજું પણ કંઈ એડ કરી શકો છો, જે તમારા બાળકોને પસંદ હોય એવું તમે આમાં નાખી શકો છો। તો હવે ઉપરથી મેં અહીંયા ઝીણી સેવ નાખેલી છે અને તમે અહીંયા દાડમ અને ધાણાભાજી પણ એડ કરી શકો છો, જો તમારા બાળકોને પસંદ હોય તો તમે એ પણ નાખી શકો છો। અને ઉપરથી આપણે ખજૂર આંબલીની ચટણી અને ગ્રીન ચટણી નાખી અને સર્વ કરીશું। તો ફ્રેન્ડ્સ, તમને આ રેસીપી કેવી લાગી એ મને જરૂરથી જણાવજો અને ચલો હવે મળીએ નેક્સ્ટ વિડીયોમાં। ત્યાં સુધી બાય બાય, ટેક કેર, થેન્ક યુ ફોર વોચિંગ।